નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સૌરાષ્ટ્ર ક્રાંતિ પર. હું માનસી તમારી સાથે. તો શરૂઆત કરીએ આજના સમાચારની. સીઆર પાટીલનું મહત્વનું નિવેદન. કાર્યકર્તાને કયા ક્ષેત્રમાં જવું તે પાર્ટી નક્કી કરશે. પક્ષની સૂચના પ્રમાણે કાર્યકર્તા લડશે ચૂંટણી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંધારાપટ, શોર્ટ સર્કિટ થતા વીજળી ગુલ, ઓપીડી પણ બંધ કરવામાં આવી. બે વર્ષ બાદ ગુજરાતમાં ડીજે અને ગાયકોના કાર્યક્રમને મંજૂરી આપવા કેબિનેટમાં ચર્ચા. સાંજે લેવાશે નિર્ણય. આ વર્ષે ગણેશ ઉત્સવ તેમજ નવરાત્રિમાં ડીજેની રમઝટ જોવા મળી શકે. એને સિવાયનો આક્ષેપ. ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા ગુજરાત યુનિવર્સિટીએ એડમિશન પ્રક્રિયા મોડી શરૂ કરી. ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન ફૂલ હોવા છતાં પણ ગુજરાત યુનિવર્સિટીમાં હજુ એડમિશન અટવાયું. અમદાવાદમાં આવકવેરાના દરોડા. સમગ્ર વાડોડિયા પરિવારની અલગ અલગ કંપનીઓ અને નિવાસસ્થાનો પર સવારથી સર્ચ ઓપરેશન. ઇન્ડોનેશિયાના બેન્ટો પ્રાંતની જેલમાં આગ. 41ના થયા મોત. ગઈકાલે રાત્રે આગ લાગી હતી. ઓસ્ટ્રેલિયામાં પણ ગુજરાતી વાનગીઓનો રસ્તાળ પહોંચ્યો. ગુજરાતમાં વડાપાઉ અને પાઉંભાજી હવે અમેરિકા તેમજ કેનેડામાં પણ જોવા મળશે. 15 મેથી રાજકોટ મુંબઈની સવારની ફ્લાઇટ બંધ થઈ જશે. 31 ઓક્ટોબર સુધી બંધ થઈ શકે તેવી શક્યતાઓ. વિશ્વ સાક્ષરતા દિનની શુભેચ્છા પાઠવતા મેયર ડોક્ટર પ્રદીપ ડવ. સાક્ષરતાનું મહત્વ દરેક વ્યક્તિ, સમુદાય તેમજ સમાજે સમજાવી અને તેના વિશે જાગૃતિ લાવવાનો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. આગળના સમાચાર માટે જોડાયેલા રહો સૌરાષ્ટ્ર ક્રાંતિ સાથે.